પગનો દુખાવો તો ઊભું નહોતું રહેવાતું સાવ. ક્યારે હરખું થશે કે નહીં થાય, ચાલી શકશું કે નહીં. દર્શનાબેન. ક્યાંથી આવો છો? બગસરાથી. અને અહીં શેના માટે આવ્યા? કમરની મણકામાં તકલીફ હતી થોડી. શું થતું હતું? પગનો દુખાવો તો ઊભું નહોતું રહેવાતું સાવ. કેટલી વાર ઉભા રહી શકતા હતા? 5 જ મિનિટ. અને એવું કેટલા સમયથી હતું? 2 મહિનાથી હતું મારે આમ થોડું. અચ્છા, પછી કોઈ જગ્યાએ તમે સારવાર કરાવી હતી? હા, 1-2 જગ્યાએ દવા લીધી હતી પણ કોઈ ફેર નહોતો પડ્યો. પછી અહીંનો રસ્તો કોણે બતાવ્યો તમને? આમાં આ તમારા ઇન્સ્ટાગ્રામમાં તમારું જોયું વિડીયો. કેટલી વાર આવ્યા તમે? 5 વખત આવ્યો. 5 છે. 5. અને હવે સો ફરક છે? હા, બહુ જ સારું છે. ઊભી રહી શકું, ચાલી શકું. હવે કોઈ જાતની તકલીફ નથી, કોઈ દુખાવો નથી થતો મને. અચ્છા, વધારે